ને આપણે પીસી બિલ્ડ કરાવીએ. પણ કીધું તું મમ્મીને 500 GB ચાલતી હતી સારી બ્રાન્ડની 1 TB 8-9 હજાર 8-9 હજાર. અચ્છા, 8-9 હજાર થી 15,000 થઈ ગઈ. ત્યારે મેં તમને કીધું હતું 4,000-5,000 માં ચાલતી હતી એ થઈને એ તો 1 લાખ સુધી પહોંચી હતી ને. આપણે પીસી બિલ્ડ કરાવીએ, એના પછી ડાયરેક્ટ બૂસ્ટ થઈ ગઈ પ્રાઇસ. સૌથી મોટો કોમ્પોનન્ટ ગ્રાફિક કાર્ડ આ છે ને હજી લાગશે ને. કપડા તો કરા યાર. ચાર મારા છોટા હતા. 1,10,000. તમે ખુશ છો ને? આપણે તો એકદમ ચલો આ થઈ જાય એટલે 5 મિનિટમાં નીકળીએ.